ગુડ મોર્નિંગ ઓલ ઓફ યુ. છેલ્લા ઘણા સમયથી છે હું યુટ્યુબ ઉપર વિડીયો નહોતો મૂકતો. એનું રીઝન હતું, પણ હવે પછી છે એ જોઈશું કે સમયસર છે એ વિડીયો અપલોડ કરી શકીએ. આજે આપણે છે એમ.એસ.વર પીસીની અંદર, લેપટોપ હોય, કોમ્પ્યુટર હોય, એની અંદર કઈ રીતે ઇન્સ્ટોલ કરવું એના વિશે જોઈશું. હું વિન્ડો 10 વાપરું છું અને અહીંયા આ જે સીટ છે એ છે એ ઇનબિલ્ટ છે, કારણ કે વિન્ડો 10 ની અંદર છે એ વર્ડ, એક્સેલ, પાવર પોઈન્ટ આવે છે. પરંતુ જે ફીચર્સ આપણને જોઈએ છે 2007 ઘણા બધા પર્સન વાપરતા હોય છે, તો એને આ ફીચરની અંદર તકલીફ પડતી હોય છે. તો આપણે સ્ટેપ બાય સ્ટેપ જાણીશું કે એમએસ ઓફિસ છે એ કઈ રીતે ઇન્સ્ટોલ કરીએ. સૌથી પહેલા છે એ સોફ્ટવેર સર્ચ કરી લઈશું, ડ્રાઈવની અંદર જ્યાં રાખ્યો છે ત્યાંથી, અને ઓપન કરશું. અને આની અંદર છે બંને છે, રાર ફાઇલ પણ છે અને આ પણ છે. તો હું ડાયરેક્ટ અહીંથી રાર ફાઇલ હું નથી ઇન્સ્ટોલ કરતો, એક્સટ્રેક્ટ કરી લીધી છે મેં. સૌથી પહેલા અહીંયા ઓફિસ 2007 ફાઇનલ કી અને ઓપન કરી દઈશું, જે નોટપેડ ની અંદર હોય છે. કોપી પણ કરી લઈશું. હવે જ્યારે સેટઅપ આપણે કરશું ત્યારે એ આપણી પાસે સિરિયલ કી માંગશે, એટલા માટે આપણે કોપી કરી લીધી છે. ટાઈપ યોર 25 કેરેક્ટર પ્રોડક્ટ કી, તો એ જે અહીંથી આપણે કોપી કરી છે અને છે અહીંથી પેસ્ટ કરી દઈશું. ત્યારબાદ અહીંયા ખરાની નિશાની આવી જશે અને કન્ટિન્યુ ઉપર ક્લિક કરી દેવાનું છે. એક્સેપ્ટ એગ્રીમેન્ટ ને કન્ટિન્યુ. ઇન્સ્ટોલ ના આવો. તો હવે જોઈશું કે તમે છે એ એમએસ ઓફિસ 2007 નું પેકેજ છે એ ઇન્સ્ટોલ થવા જઈ રહ્યું છે. સિસ્ટમ સ્લો ચાલી રહી છે, થોડીક વાર લાગશે. આ રીતે છે એ તમે એમએસ ઓફિસ 2007 ઇન્સ્ટોલ કરી શકો છો. એની અંદર ઇનબિલ્ટ હોય છે વર્ડ, એક્સેલ, પાવર પોઈન્ટ અને એમએસ એક્સેસ. એક જ સેકન્ડ, વચ્ચે કોઈનો કોલ આવી રહ્યો છે.
આવતા વખતે સળંગ એકમ થઈ જશે ને આપણે એમાં કોઈ ફાઇનલી સેટઅપ થઈ ગયું છે અને ક્લોઝ. હવે આપણે સ્ટાર્ટ કરીશું. અહીંથી પણ કરી શકાય, વિન્ડો આર થી પણ કરી શકાય. વિન્ડો આર થી આપણે ટાઈપ કરશું વિનવર્ડ અને એન્ટર. જોઈએ હવે આપણામાં છે એ કયું ખુલે છે, 2019 વાળું ખુલશે કે 2007 વાળું. તો તમે જોઈ શકો છો ફાઇનલી 2007 વાળું છે એ ઓપન થઈ રહ્યું છે. તો આ રીતે છે તમે 2007 છે એમએસ ઓફિસનું પેકેજ છે ઇન્સ્ટોલ કરી શકો છો. અને ઇન્સ્ટોલેશનમાં જે વાર લાગી છે આમાં કોઈ પણ નેક્સ્ટ આપી દો. અને જો ડાઉનલોડ ઉપર ક્લિક કરશો તો જ્યારે બી અપડેટ આવશે ત્યારે એ તમને અપડેટ કરવાનું કહેશે. તો હું આઈ ડોન્ટ અપડેટ આપી દઈશું અને ફિનિશ. જ્યારે મારે ખુદથી અપડેટ કરવી છે ત્યારે હું કરી શકું છું. આ રીતે સેટઅપ થઈ જાય ત્યારબાદ તમે વર્ડ, એક્સેલ, પાવર પોઈન્ટ, એમએસ એક્સેસ બધું જ યુઝ કરી શકો છો. થેન્ક યુ વેરી મચ ફોર ધ વોચિંગ વિડીયો.